Namo Uvajjayanam Namo Lohe Sabvasahunam Vesu Panchanamukkaru Sabvapavaparashano Mangalanam Chasabvesim Paranam Lohi Mangalam Mangalam Bhagavan Aviro Mangalam Gautama Prabhu Mangalam Stuli Patra Dhyachaino Dharmostu Mangalam Omkaram Bindu Sanyuktam Nityam Dhyayanti Yogina Kamadam Moksanam Chaiva Omkaraya Namo Nama Santa Pragna Varo Vatta Gacchadisa Susanyami Surishvaro Gunabdisya Sangha Vudyai Sadudyami Sarada Sharadam Bhoja Vadana Vadanam Bhoje Sarvada Sarvada Smakam Sannidhim Sannidhim Kriyat Agnanati Mirandhanam Nananjana Salakaya Netramunmilitam Yena Tasmai Sri Gurave Anupam asim jay kare vistarane
Shuddha Grana Maya Agama Tana Vachano Sada Bhavigraham Shuddha Grana Maya Agama Tana Vachano Sada Bhavigraham Je Jina Suchita Jina Agamune Radaya Tamale Dharata Adar Laine Tehano Nita Jeevan Ne Jaitavata Teno Kari Swadhyaya Ne Je Jagat Janne Bodhata Shruta Gnana Maya Agama Tana Vachano Sada Bhavigraham Shruta Gnana Maya Agama Tana Vachano Sada Bhavigraham Je Dvada Sangha Swarupa Che Narendra Adi Saunane Je Sakala Jagano Sara Jayati Atma Chid Rupa Che Tas Par Bepa Me Guni Te Anabhav Vali Dura Che Shruta Gnana Maya Agama Tana Vachano Sada Bhavigraham Shruta Gnana Maya Agama Tana Vachano Sada Bhavigraham Agyar Anga Upang Bara Das Payanna Jaiye Cha Cheda Granta Pasatta Akta Chala Mula Vakaniye Anuyoga Dwar Udar Nandi Sutra Jinna Mata Gaiye Vruti Churni Hasya Diryukti Pistalis Agam Dhyaye Chela Pachek Jivati Aapne Pistalis Agam Sar Pravachan Sarino Mangal Karan Karyo Che Acharan Sutra Kalyu Sutra Kayo Bolo Acharan Sutra, Bijo Sutra, Surya Garang Gurpe Sutra, Krutang Sutra, Bijo Atyare Chalu Chia, Tanang Gatwas Tanang, Prakrut Ma Tanang, Tanput Ma Tanang Sutra, Jaini Andar, Ekthi Mandi, Ane Das Sudini Sankhyana, Ketla Ane Kaya Kaya Padartho Aka, Chaudh Raj Dukh Ma Rehla Che, Eno Khub Sundar Vistar Bari Varnan, Karelu Che, गत बे प्रवचनों में ए सौथी पहला आपने पश्चानु पूर्वी क्रमती ठाणा सूत्र ना 10 9 8 7 6 पदार्थों कया कया ये જોઈ ગયા ગઈ કાલે આપણે 5 અને 4 પદાર્થોને પણ જોયા આજે હવે 3 અને 2 પદાર્થોને પણ જોવાના છે એક ને પણ થોડું આપણે આગળ જોઈ ગયા છીએ તો આ ઠાણા સૂત્ર એ મૂળ છે ફક્ત અત્યારે વર્તમાનમાં 3700 શ્લોક પ્રમાણ મૂળમાં અત્યારે વિદ્યમાન છે પૂર્વે તો કરોડો અરબો શ્લોક પ્રમાણ હતો ઘટી ઘટીને અત્યારે 3700 શ્લોક પ્રમાણ એના ઉપર બૃહદ વૃત્તિ એટલે મોટું ટીકા મોટું વિવેચન એ 3600 શ્લોક પ્રમાણ એ નહીં એના ઉપર એક બૃહદ વૃત્તિ છે 3700 અભયદેશ્વરી ભગવતની 13000 ને 600 શ્લોક પ્રમાણ 13000 600 શ્લોક પ્રમાણ એનું વિવરણ એનું વિવેચન જેને ટીકા કહેવામાં આવે એ નવાંગી ટીકાકાર એવા શ્રી અભયદેશ્વરી મહારાજ સાહેબે રચેલ છે 11 અંગસૂત્રો અત્યારે વિદ્યમાન છે એમાંથી પહેલા બે અંગસૂત્રો આચાર્યનું સ્વીગ્રહણ એના ઉપર ટીકા કોણે રચી હતી યાદ છે શ્રીલંકાચાર્ય ભગવંત રચી હતી અને બાકીના 99 અંગસૂત્રો ઉપર અભયદેવસૂરી આચાર્ય ભગવંતે ટીકા રચેલી છે એટલે નવાંગી ટીકાકાર તરીકે પ્રસિદ્ધ છે એમણે જ્યારે કર્મ સંયોગે કોઢ રોગ લાગુ પડેલો શરીરે એટલે શાસનની હિંસા ન થાય એ દ્રષ્ટિએ નિયત આત્મ કંઈક વિચાર કરી રહ્યા હતા અનુસંધ દ્વારા પણ શાસન દેવીએ આવી કરી એમ કરતા અટકાવ્યા આપણા હાથે હજી શાસનના ઘણા કાર્ય થવાના છે સૂતક જ્ઞાનના પછી દૈવી શક્તિથી પ્રાય ખંભાતના સ્તંભન પાસના ભગવાનના નવણ જલથી કોઢરો દૂર થઈ ગયો અને આગળ જતા પછી એમણે 9 અંગસૂત્રો ઉપર વિવેચન લખ્યું છે એટલે નવાંગી ટીકાકાર તરીકે કોણ અભયદેવસૂરી આચાર્ય ભગવાન એ પ્રસિદ્ધ છે આજે પણ આજ નામના એક આચાર્ય ભગવાન વિદ્યમાન છે તમે કચ્છની અંદર ભેલાવાળા સમુદાયમાં અભયદેવસૂરી મહારાજ જે ત્યાં પાંચ જે મુખ્ય જે આચાર્ય ભગવંતો સમિતિ છે એમાં એમનો પણ ખાસ ઉલ્લેખ છે અભયદેવસૂરી મહારાજે 13000 અને 600 શ્લોક પ્રમાણ વિવેચન કર્યું છે બીજા પણ સુમતી કલ્લોળ સાધુ ભગવંતે દીપિકા નામની ટીકા 10000 ને 500 શ્લોક પ્રમાણથી છે હા એ નાગરસિંહ રચેલ છે કુલ બધી મળીને 40254 શ્લોક લગભગ 40 ની આસપાસ અત્યાર સુધી ત્રણેય આગોમાં
ટોટલ મળી કરીને 40,000 નો પ્રમાણ અત્યારે સાહિત્યનું ઉપલબ્ધ છે આની ઉપર નિયુક્તિ કે ભાષ્ય કે ચૂરણી મળતી નથી હા એનું બાહ્ય માત્ર આપણે એનો થોડો ઉલ્લેખ કર્યો અને ચાલો હવે આપણે પ્રવેશ કરીએ છીએ મૂળ આગમની અંદર કેટલાક શ્લોકો કેટલા કેટલાક સૂત્રો એના જોઈએ એનો થોડોક સ્વાદ ચાખીએ અને પછી તમે કેટલો પુરુષાર્થ કર્યો છે એ પણ આપણે જાણીશું તો ત્રણ ત્રણમાં આવશે જે તમે કદાચ નહીં પણ લખ્યું હોય આ જગતમાં ત્રણ આત્માઓ એવા છે કે જેના ઉપકારનો બદલો લાખો કરોડો બીજા ઉપાયો કરો તો પણ ન જ વળી શકે ફક્ત એક જ ઉપાય બતાવ્યો છે એમના ઉપકારનો બદલો વાળવાનો કોઈએ લખ્યા છે એ ત્રણના નામ લખ્યા છે કોઈએ પછી લખ્યા ને તો ચાલો આપણે ઠાણા છે માતા પિતા બીજા ભગવંતો સાંભળો આ જગત માં ત્રણ પ્રકારના આત્માઓ દુષ્પ્રતિકાર્ય જેના ઉપકારનો બદલો બહુ દુઃખી મુશ્કેલીથી વળી શકે એ પણ એક જ ઉપાય બતાવ્યો છે બાકી બીજા લાખો કરોડો ઉપાયો કરો તો પણ ઉપકારનો બદલો ન વળે એમાં કોણ કોણ સૌથી પહેલાં કહે અમ્મા પીઉણો અમ્મા એટલે માતા અને પીઉ એટલે પિતા માતા પિતા જન્મદાતા જૈનપુરમાં આપણે જન્મ પામ્યા એ આપણા અને આપણને પેટે પાટા માંડી વાળી પોષી ભણાવી ગણાવી મોટા કર્યા અને સાથે સાથે જૈન ધર્મના સંસ્કાર વગેરે પણ આપ્યા અને અત્યારે પણ આપણે આ જીનવાની શ્રવણ કરી શકીએ છીએ બધામાં ઉપકાર મૂળ મતલા માતા પિતાનો ઉપકાર છે જેના માટે કહેવાય છે ચામડીના જોડા પહેરાવી અને કોઈ સંતાન પોતાના માતા પિતાને પહેરાવે તો પણ આ ઉપકારનો બદલો વળી શકે નહીં અથવા તો એ પોતાના માતા પિતાને જાતે સારોજ નવી નવી ત્રણે ટાઈમ નવી નવી આઈટમો બનાવી કરી એમને મનગમતી પોતે જાતે રસોઈ કરી સંતાન દીકરો હોય કે દીકરી અને એ એમને પોતાના હાથે એક હાથે કોળિયા ખવડાવી વૃદ્ધ માતા પિતા હોય બીજા હાથે પંખો નાખે વગેરે વગેરે પછી એમને પોતે સુગંધયુક્ત એવા સુગંધ ઝડપી પોતે સ્નાન કરાવી સારામાં સારા વસ્ત્રો પોતે ધોવે અને અમારા સારામાં સારા સ્ટી ટાઈપ વગેરે કરી એમને પહેરાવે પછી જરૂર પડે એને પગચંપી કરે માલિશ વગેરે કરે રાત્રે પણ પગચંપી વગેરે કરે ઇત્યાદિ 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 અનેક પ્રકારે માતા પિતાની સેવા શુશ્રૂષા કરે તો પણ માતા પિતાના ઉપકારનો સંપૂર્ણ બદલો તો ન જ મળી શકે ફક્ત એક જ ઉપાય ત્રણેય માટે બતાવશે પછી કયો એક ઉપાય છે તમને ખ્યાલ છે કયો ઉપાય માતા પિતા જો કદાચ કેવલી પ્રરૂપી ધર્મ ન પામ્યા હોય તો એમને યોગ્ય ઉપાયો દ્વારા યોગ્ય ગુરુ ભગવંતો ભેટો કરાવવા દ્વારા એ એમને પ્રવચન શ્રવણની અનુકૂળતા કરી આપવા દ્વારા માતા પિતાને કેવલી પ્રરૂપી ધર્મ પમાડે અને એમાં સ્થિર કરે એમને તો જ માતા પિતાના ઉપકારનો બદલો વળી શકે બીજા લાખો કરોડો ઉપાયોથી પણ સંપૂર્ણ બદલો ન વળે પણ યથાશક્તિ એ ઉપાયો કરીને પણ બદલો વાળવા પ્રયત્ન તો કરવો જોઈએ પણ મુખ્ય જે ઉપાય બતાવ્યો છે એનો ખાસ યથાશક્તિ અમલ કરવો જોઈએ જો માતા પિતા કેવળ ધર્મ થોડું ઘણું પામેલા છે તો એ કેમ વધુ ને વધુ ધર્મ કરી શકે અવસરે અવસરે તીર્થયાત્રા કરી શકે એમની ભાવના પ્રમાણે દાન વગેરે આપી શકે સાત ક્ષેત્રમાં માતા પિતાને કહી દીધેલું હોય કે આપણે જ્યાં યોગ્ય લાગે દાન ત્યાં આપણી ભૂમિકા શક્તિ પ્રમાણે જરૂર આપજો એમાં મને પૂછવાની તમે ચિંતા કરતા નહીં આવી રીતે સામેથી કહેલું હોય સંતાને અવસરે અવસરે તીર્થયાત્રા પોતે પણ સાથે જઈને ઘરે કરાવે વગેરે વગેરે સ્વરૂપે એ માતા પિતાને જૈન ધર્મનો વિશેષ આરાધન કરવાની અનુકૂળતા કરી આપી તો હજી માતા પિતાના ઉપકારનો બદલો વાળ્યો એમ ગણી શકાય એવી રીતે બીજું પટ્ટી એલ શેઠ તમે બહુ આર્થિક સ્થિતિ અમારી નબળી હતી કુટુંબનું ભરણ પોષણ પણ તમે બહુ મુશ્કેલીથી કરી શકતા હતા તમને ક્યાંય નોકરી વગેરે પણ મળતી નહોતી અને એવા અવસર મેં તમને સારામાં સારા પગારે નોકરી રાખી શરૂઆતમાં પછી આગળ જતા ધંધામાં ભાગ વગેરે આપ્યો અને એ રીતે એકદમ તમને પણ શ્રીમંત બનાવી દીધા લગભગ પોતાના જેવાદારો કે
તો એવા જે ઉપકારી શેઠ હોય આજીવિકાના નાના દેના તો એના ઉપકારનો બદલો પણ, ધારો કે એ તમારા શેઠ કર્મ સંજોગે સાવ પાછા ડાઉન નબળા પડી ગયા આર્થિક સ્થિતિએ, અને એ તમે એકદમ સદ્ધર હતા અને તમે તમારા સર્વ રૂપિયા બધા આપી કરીને એમને પણ પાછા શ્રીમંત બનાવી લીધા, તો પણ કે છે આજીવિકાના દાતા એવા શેઠનો બદલો સંપૂર્ણપણે ન વળે, આંશિક રૂપે પાત્ર વળે. પણ જો એ શેઠ કેવલી પ્રરૂપી ધર્મ ન પામ્યા હોય અને તમે એમને પામાડવામાં કોઈ રીતે નિમિત્ત બની શકો તો જ એ શેઠના ઉપકારનો બદલો મળી શકે. અત્યારે મને દ્રષ્ટાંત યાદ તો આવી રહ્યું છે, અમે તો મર્યાદિત છે સત્તા ઝડપથી કહું કે અમેરિકા કે ફોરેનની અંદર એક માણસ દરિયા કિનારે ઊભો હતો સવારના પરમાં કલાક વાસી લગભગ ઊભો હતો, પાછળ દૂરથી બીજો એક માણસ જોવે છે અને લાગે છે કે આગળ આપઘાત કરવા દુઃખી લાગે છે ને આપઘાત કરવા આવ્યું લાગે છે, સમુદ્રમાં કૂડીને આપઘાત કરવાનું વિચારી રહ્યો એમ લાગે છે. એટલે પાછળથી આવે છે ઉતાવળથી અને પાછળથી પીઠ ઉપર જોરથી ધક્કો લગાવી કરી અને કહે છે અરે એમ આપઘાત કરવો છે કે લે આ મારો વિઝિટિંગ કાર્ડ અને આ $2 જઈ કરી સામે હોટલમાં જમી લેજે અને આ એડ્રેસ ઉપર તું આવજે, હું તને વ્યવસ્થિત રીતે નોકરી વગેરે આપી દઈશ. એમ કહીને ઓલું તો ચાલે ભાઈ વધારે વાત કર્યા વિના તો ચાલ્યો ગયો. હકીકતમાં આ માણસ કોઈ દુઃખી નહોતો, આમ બાહ્ય રીતે અબજોપતિ હતો, અમેરિકાનો top 10 નંબર લાગે ને એવો વ્યક્તિ હતો. એ વિચાર હકીકતમાં એ ડૉક્ટરની સલાહ પ્રમાણે મોર્નિંગ વોક કરવા માટે દરિયા કિનારે આવેલો ને આમ દરિયાના મોજા જોયા કરતો હતો. બોલાને લાગ્યું કે આમ બધ કરવા ઈચ્છે છે, દુઃખી હશે બિચારો. એટલે એમ સમજીને એણે આ રીતે $2 અને વિઝિટિંગ કાર્ડ આપ્યો. આ માણસ વિચારા ફરી ગયો, ઓ હો કોઈ ઓળખાણ નહીં પીછાણ નહીં, મને દુઃખી સમજીને એણે આટલી હેલ્પ કરી, ઓ હો. એટલે એણે $2 અને વિઝિટિંગ કાર્ડ સાચવીને રાખ્યું. કેટલોક સમય એના વાણા આવી ગયા, પછી એક દિવસ સવારના પરમાં છાપું જોયે છે હેડલાઇનમાં, પહેલાં વિઝિટિંગ કાર્ડમાં જે એડ્રેસ હતું ને એ કંપનીનું નામ વગેરે, હા એ બહુ મોટા ખર્ચામાં ગઈ છે અને લેન્ડરોની ભીડ લાગી છે, ધમાલ થઈ રહી છે, આવા પ્રકારના સમાચાર એને વાંચ્યા અને સીધો પહેલો વિઝિટિંગ કાર્ડ અને $2 લઈ કરી રોજ એને $2 અને વિઝિટિંગ કાર્ડને પોતાના 100 કેસમાં રાખે છે, રોજ એના દર્શન કરે છે અને એમાંથી પ્રેરણા લે છે કે મારી પાસે $2 છે છતાં મેં કોઈ દિવસ પણ આવી રીતે કોઈને હેલ્પ કરી નથી સામેથી, અને આણે મને આમ કરી એટલે ત્યારથી પ્રેરણા મળી. ત્યારથી પછી રોજ યથાશક્ય કંઈ ને કંઈ પરોપકાર કરવાનું ચાલુ કરી દીધું અને તબિયત પણ સુધરતી ગઈ. જેમ જેમ પરોપકાર કરે લોકોની જીવોની દુઆ મળે એટલે તબિયત સુધરતી જાય. અને એ જ્યારે આ પ્રસંગ બન્યો સીધો મારતી ગાડીએ પહોંચ્યો ત્યાં લેણદારોની લાઈન લાગી હતી મોટી, હલ્લો હલ્લો હલ થતો હતો. અને ત્યાં પહોંચે છે, ત્યાં જે હશે વોચમેન કે વ્યવસ્થાપક એને કહે છે કે ભાઈ મારે જરા છેઠને મળવું છે, માફ કરો ભાઈ તમે પણ લાઈનમાં ઊભા રહો, એક પછી એક બધાને તમારી રકમ આપવામાં આવશે, તમે લાઈનમાં ઊભા રહો. ભાઈ હું લેવા નથી આવ્યો પણ હું તો કંઈક દેવા માટે આવ્યો છું અને મારે શેઠને મળવું છે, એટલે પહેલાં ઊભા રહો જરા પૂછી આવું. પહેલાં અંદર પૂછે છે, બધી વાત કરે છે, રજા મળે છે, અત્યારે જાય છે. એકવાર તો ઓલા શેઠ પણ કહે છે માફ કરજો ભાઈ અત્યારે હું વિઝિટિંગ કાર્ડ દેખાડે છે, હજુ આપણું આ વિઝિટિંગ કાર્ડ મને આપેલો છે. અરે ભાઈ વાત સાચી, માફ કરજો પણ અત્યારે હું પોતે તકલીફમાં છું એટલે તમે અત્યારે કંઈ હું આપી શકું એવી સ્થિતિમાં નથી. પેલો કે શેઠ એમ નહીં, સાથે એવો ચેકબુક કોરી લાવ્યો હતો, આપને કેટલી રકમની અત્યારે જરૂરિયાત છે એને સહી અગાઉથી કરી રાખી હતી, તમે લખી નાખો આંકડાની અંદર અને હું આ ચેક તમે એનો આપવા માટે હું આવ્યો છું, લેવા માટે નહીં. એટલે વિચારવા પડી ગયા કે આપણે તો કોઈ સંબંધ નથી વેપારી વગેરે, અને સહી રીતે હું લખું આંકડા તમે પૂછો એ પ્રમાણે, તો કે નહીં તમે જે મને દુઃખી સમજી કરીને આ $2 અને આપ્યો હતો, ઠીક હતો હું પણ અબજોપતિ છું પણ મેં કોઈ દિવસ કોઈને સહાય કરી નથી, પણ તમારી આ પ્રક્રિયાથી મને પ્રેરણા મળી, ત્યારથી હું કંઈક ને કંઈક પ્રયોગકાર કરતો રહું છું અને એના પરિણામે લોકોની ખૂબ ખૂબ દુઆ અને આશીર્વાદ મળે છે, જીવનમાં એકદમ પ્રસન્નતા છે. પહેલાં 200 રૂપિયા હોવા છતાં પણ ટેન્શન ને ડિપ્રેશન જેવું રહેતું હતું, એને બદલે હવે એકદમ ચિત્ત પ્રફુલ્લિત રહે છે, મન પ્રસન્ન રહે છે અને તમને લેવા માટે આવ્યો છું. પહેલું કહે છે પણ બરાબર $2 આપ્યા પણ એમાં આંકડાઓ કેમ લખો, કે લખી નાખો જે આપણે આપજો, જેટલા લખવા એ લખો, આપણે જેટલી રકમની જરૂરિયાત હોય બધા લેમદારું રેડ હું ચૂકી દેવા તૈયાર છું. અને બુદ્ધ આખે માંડ માંડ બહુ આગ્રહ કરે ત્યારે માંડ માંડ પછી એ લખ્યું હશે. એટલું જ નહીં, પોતાની કંપનીમાં પણ એમને અડધો ભાગ આઠાના ભાગ પહેલાં રાખી દીધો. આ કહેવાય તો પણ શાસ્ત્રકાર તો કહે છે સંપૂર્ણ બદલો વળ્યો ન કહેવાય,
આંશે જરૂર બળ્યો બળ્યો કહેવાય, પણ છતાં સંપૂર્ણ બળ્યો તો કેવલી પ્રરૂપી ધર્મ જો સામે શેક ન પામે ન હોય અને એને પમાડવામાં નિમિત્ત બનો તો જ એ શેકના અવતારનો બળ્યો વળી શકે સંપૂર્ણપણે. અને ત્રીજી વાત છે ધર્માચાર્ય સમકિત દાયક ગુરુ તણ પત્યુ યારણ થાય ભવ કોણા કોણે કરી કરતા સર્વ ઉપાય. આપણે સમ્યકના દેનાર એવા સદગુરુ એના ઉપકારનો બદલો ક્રોડા ક્રોડ ભાવોમાં તમે સર્વ ઉપાયો કરો બીજા તો પણ બદલો વળી શકે નહીં. ધારો કે ગુરુ મારા જંગલમાં રસ્તો ભૂલી ગયા છે, વિકરાળ ભાગ છે, ત્રાળો સંભળાય છે, અને તમે શિષ્ય દેવ બન્યો હોય ત્યાં અવધિક ગાંધી જોઈ કરીને ગુરુ મારા તે સુરક્ષિત સ્થાને મૂકી દે કે રસ્તો જણાવે તો પણ ઉપકારનો સંપૂર્ણ બદલો વળ્યો કહેવાય નહીં. તો કેવી રીતે વળે? કર્મ સંજોગે ગુરુ મહારાજ કદાચ કે રૂપી ધર્મથી ઢીલા પડી આવું બની શકે. કર્મ સમય જીવા કર્મ હશે અને એવા કોઈ કોઈ દાખલાઓ શાસ્ત્રો સંભળાય છે શેલકાચાર્ય ગીરેના. તો એ વખતે શિષ્ય હોય વિનયપૂર્વક ગુરુ મહારાજને પાછા કેવલી રૂપી ધર્મમાં સ્થિર કરી દે તો જ ઉપકારનો બદલો મળી શકે. અને ત્યાં કરોડો કરોડો ભાવોમાં કરોડો ઉપાયો કરવા છતાં પણ શંકિતદાતા ગુરુનો ઉપકારનો બદલો મળી શકે નહીં. તો એ વાત અહીંયા એમણે કહી છે. ચેતમ અમ્મા પિયરે કેવલી પન્નતે ધમ્મે આગવિતા ઠાવિતા ભવૈ. કેવલી રૂપી ધર્મમાં જો સ્થિર કરે તો જ ઉપકારનો બદલો મળે રીગે રે. પછી કહે છે તીહી ઠાણેહી માઈ માયમ કટુ રો આલો એક જા રો પરિકમે જા તમ જા અકિત્તિ વા મેશિયા અવર્ણ વાય અવર્ણે વા મેશિયા અવિનય વા મેશિયા. ત્રણ સ્થાન ત્રણ કારણો એવા છે કે જેના કારણે આલોચના ઘણા એટલે બધી છે ભાવ આલોચના લઈ તો ગયા છે પણ અહીં પાછી બહુ ઓછી આવ્યા છે આપવા માટે. વાંધો નહીં હજી ટાઈમ છે. તો ત્રણ એવા કારણો કે જેના કારણે જીવ સમ્યક આલોચના કરી શકતો નથી, કંઈક ને કંઈક છુપાવવાનું એને મન થાય છે. ત્રણ કારણો કયા કયા? તો કે અકીર્તિ મેં કદાચ મારી અપકીર્તિ થશે તો કોઈ કીર્તિ આ વાત જરા લીક થઈ જશે એટલે ખબર પડશે તો મારી અપયશની અપકીર્તિ થશે તો અવર્ણને વાય મેસિયા મારો અવર્ણવાદ નિંદા ટીકા વગેરે થશે તો અવિનય વા મેસિયા અત્યારે લોકો મારો વિનય સાચવે છે આદર આપે છે વગેરે આ કેવા ધર્માત્મા છે અને આ મારી વાત જો કોઈ પ્રકારે લીક થઈ જશે તો લોકો મારી અવિનય કરશે મારી સામે પછી ગમે તેમ બુદ્ધતાથી વર્ષે આવા પાપ કર્યા છે. આવું જીવ વિચારે મનમાં અને એને કારણે સમ્યક આલોચના કરી શકે ખરેખરો આલોચના પણ અમુક જે હોય પાપ તે છુપાવી નાખી કહે નહીં તો પછી એ સમ્યક આલોચના થાય અને એટલું શલ્ય રહી જાય એને કારણે પણ ભાવ ભ્રમણ વધી શકે છે. એટલા માટે આલોચના પ્રાયચિત લેવામાં જરા પણ સંકોચ શરમ રાખવા નહીં. અને આલોચના દેનારું પણ શાસ્ત્રકાર ભગવંતોએ બહુ મોટી જવાબદારી મૂકી છે. આટકતની રીતે પણ કોઈની આલોચના કોઈનો પાપ કોઈની આગળ સહેજ ઇશારાથી પણ જણાવે તો પણ અનંત સંસાર પરિભ્રમણ વધી જાય એવી જોખમદારી પણ શાસ્ત્રકારોએ બતાવી છે. માટે સંકોચ રાખો નહીં. તી ઠાણે સમળો વાસતે મહાનિજ્જરે મહાપજ્જસાને ભવતી તમજા. હવે શ્રાવકના ત્રણ મનોરથો બતાવે છે. કદાચ તો એ લખ્યા છે શ્રાવકના ત્રણ મનોરથો કયા કયા છે કોઈને આમાં લખે છે કયાણ અહમ અપંબા ભંબા પરિગહમ પરિચયિષ્યામી કયાણ અહમ મુંડે ભવિતા અગાણતો અણગાર્યમ ભવિષ્યામી અને કયાણ અહમ અપશ્ચિમ માનંતી સંગેહણા જૂષણા જૂષિતે કાલમ અવ અણવ કંખમાણે વિહરિષ્યામી. બોલો એ લખ્યા છે ત્રણ કારણો શ્રાવકના ત્રણ મનોરથો હોવા જોઈએ. ક્યારે ઉદ્યોગપતિ બનવું, ક્યારે ઉદ્યોગપતિ બનવું, ક્યારે મારી બે ચાર ફેક્ટરી ઉપર છે વગેરે વગેરે નહીં. એવા મને થવા જોઈએ કે ક્યારે હું પરિગ્રહ એનો ત્યાગ કરીશ, એકદમ એને પરિમિત લિમિટ કરી નાખીશ. બહુ જ એકદમ કરકસર પૂર્યો આ પેલા પુણ્યા શાવકની જેમ હું ક્યારે જીવના પાછળથી ભલે. તો બીજો અને બીજો મનોરથ કયો હોય કે ક્યારે હું આ ગૃહવાસને છોડીને અણગાર ઘરબાર વગરનો એટલે કે સાધુ કે સાધી બનું. થાય છે આવું ક્યારે મનોરથ વિચાર આવે છે? ભાઈ કરજો કરજો તો ખરા. આ ભાવમાં ખરેખર અંતરથી કરશો તો ભાવાંતરમાં આ ભાવમાં પણ મળી શકે પણ કદાચ ન મળે તો ભાવાંતરમાં જલ્દીમાં જલ્દી મળી શકે. પણ સાચા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરો ભગવાન શ્રીમંદર સ્વામીને યાચક થઈને હું માગું છું હે વિતરાગી તારીખ અને
महाविदेह क्षेत्र में हमारे जाऊं श्री सीमंदर स्वामी कने आठ वर्ष नी वय थती संयम लेऊं आठ वर्ष नी वय थता हूं संयम लेऊं स्वामी कने गाती अगाती कर्म खपावी तारे पहुंचूं तारी कने આવી પ્રાર્થના સાચા હૃદયથી રોજ કરવામાં આવે ચોક્કસ એવા પુણ્ય પરમાણુ એકત્ર થાય કે આપણને મહાવીરમાં જન્મ અને ભગવાનના હાથે દીક્ષા પણ આવી શકે અને ત્રીજો મનોરથ કયો છે કે ક્યારે હું અનશન કરી સંસારો ગ્રહણ કરીશ તપશ્ચર્યા દ્વારા શરીરને એવું કેવા ધીમે ધીમે પહેલાં એકાંતર ઉપવા છઠને પાણે અઠમને પાણે અઠમ છઈને પાણે અઠે એમ કરતાં કરતાં કાયાને એવી કેળવી એમ છેલ્લે હું અનશન દ્વારા સમતા અને સમાધિપૂર્વક દેહનો ત્યાગ કરનારો થાઉં અને સાધુને માટે પણ ત્રણ મનોરથ એવા છે એમાં ત્રીજો મનોરથ તો આ કોમન જ છે અનશનનો પણ બીજા બે મનોરથ કોઈ રહ્યા છે ક્યારે હું કયાણમ અહમ અપમ્મા બહુવા સ્વયં અહી જિસ્સામી ક્યારે હું યથાશક્તિ શુદ્ધ જ્ઞાન આગમો એનો અધ્યયન કરીશ આપણા દોલત સાગર સૂરી મહારાજની જે બધા આગમો ક્યારે હું કંઠસ્થ કરનારો થાઉં ક્યારેક અનેક આગમો ભણાવનારો થાઉં વાસના આપનારો થાઉં વગેરે વગેરે અને કયાણમ અહમ એગલ્લ વિહાર પડીમાં ભૂ સંપત જાણું વિહરિસ્વામી ક્યારે હું જિનેશ્વર ભગવાનની જેમ જિનકલ્પી મુનિવરની જેમ એકલો એકાકી વિહાર કરી અને જંગલમાં સ્મશાનમાં ગુફાઓમાં રાત દિવસ ઉભા ઉભા આયોત્સર્ગ ધ્યાન આત્મ ધ્યાન ક્યારે કરનારો થાઉં આવા પ્રકારના મનોરથ સાધુ ભક્તિ પણ અહીંયા બતાવવામાં આવ્યા છે આવી ઘણી ઘણી બાબતો આ ઠાણાંગ સૂત્રની અંદર બતાવવામાં આવી છે ચાલો હવે મર્યાદિત સમય છે ફટાફટ બોલતા હો ચાર ચાર નહીં ચાર થઈ ગયા હવે ત્રણ ને બે ત્રણ ત્રણના પદાર્થો આ વિશ્વમાં કેટલા છે તો એમાં હાઈએસ્ટ કોણે લખ્યા છે કેટલી સંખ્યા 50 પછી લખ્યા છે 89 89 આપણા વાસંતીબેન એમણે 89 લખ્યા છે તમે ભારતીબેન કેટલા લખ્યા છે 76 અને 89 એટલે 13નો ફરક છે એક બેનો ફરક હોય બે ત્રણ તો હજી કાંઈ ફરીથી ચેક કરવું પડે વિશેષ પ્રકારે છતાં તમારા પાના આપી દેજો અને બીજા કોને લખ્યા છે માયાબેન કેટલા લખ્યા 73 ધન્યવાદ ભાઈ 73 76 અને 89 તમારા ત્રણેયના પાના જરા આપી દેજો ધન્યવાદ અરે વાહ કેટલા લખ્યા છે 30 લખ્યા છે 34 ધન્યવાદ મમ્મીએ લખાવ્યા કે બેને લખાવ્યા મમ્મીએ લખાવ્યા કે બેને લખાવ્યા નાનીએ લખાવ્યા પણ એમાં તે તારી બુદ્ધિ થી કેટલા વેચાર લખ્યા કે નહીં ભૂતે છે બીજાનો નાની એ ક્યાં લખ્યા છે હવે ખ્યાલ રાખો આવતીકાલથી સંપાયન સૂત્ર શરૂ થશે ને એમાં પણ 11 માંડીને 100 સુધી 100 થી ઉપર પણ હોય છે પણ તમે અત્યારે 100 સુધીને લખજો 11 માંડીને પણ એમાં આંકડા પહેલેથી લખતા જો 1 2 3 4 5 પછી અત્યારે તમે ગણવા માંડો કેટલા થયા મારા અને વળી કોક રહી જાય ઉતાવળમાં એટલા માટે ઘરેથી બરાબર ગણતરી 1 2 3 4 લખીને આંકડા લખી અને છેલ્લે ટોટલ પણ લખજો કે આટલા થયા ટોટલ બરાબર ચાલો 89 વાળું આપો તો તો જગત લોક ત્રણ લોક છે ત્રણ લોક કયા કયા સ્વર્ગલોક અધોલોક ઈચ્છાલોક સ્વર્ગ મૃત્યુ ને પાતાળ સમકી ત્રણ પ્રકારે ઉક્ષમ સમકી પછી ક્ષાયોપ સમિક સંકેત અને સાહિક સંકેત ત્રણ ગુપ્તિ મનોવૃત્તિ વચન ગુપ્તિ કાય ગુપ્તિ ત્રણ દંડ મનોદંડ વચન દંડ કાય દંડ આત્મા કર્મથી દંડાય દુરુપયોગ કરી મન વચન કરાયો પછી તત્વત્રય ત્રણ તત્વો સંસાર તારનારા કયા ત્રણ તત્વો સુદેવ સુગુરુ ધર્મ ત્રણ રત્નો કયા રત્નત્રયી સમ્યક દર્શન સમ્યક જ્ઞાન ચારિત્ર ત્રણ શલ્ય
काटा नी जेम खुंचे आत्मा मंत्र आत्मा मान हे आप माया शल्य ईदान शल्य मिथ्यात्व शल्य ત્રણ ધારવ કે આ મુપતિના બોલમાં બધું આવે છે આ વૃદ્ધિ ગારવ રસ ગારવ સાકા ગારવ પરિયારવ ગારવનો અર્થ કોઈ કહેશો ગારવ એટલે શું ભાઈ બોલો નથી ખબર ગારવ એટલે ગર્વ અહંકાર વૃદ્ધિ પોતાની વૃદ્ધિ સમૃદ્ધિ ખૂબ મળી હોય બંગલા મોટર ગાડી એમ કહેવાય એનો જો અહંકાર કરે તો વૃદ્ધિ ગારવ રસ ગારવ 32 પકવાન 36 શાંત કે ગુપ્ત મનગમતા પદાર્થો ખાવા માંગતા હોય એનો અહંકાર કરે તો રસ ગારવ અને સાતા ગારવ દરેક પ્રકારે અનુકૂળતા હોય નોકર ચાકર ખમા ખમા થતી હોય આમ અને એનો અહંકાર ગર્વ કરે તો એ સાતા ગારવ તો એ ત્યાજ્ય છે જેનું ગારવ કરે બીજા ભાવમાં એ વસ્તુ હિંગ પણ પામે પછી ત્રણ કુંજ સંપી પામ્યા પછી ત્રણ કુંજ થાય અંદર કર્મમાં શુદ્ધ કુંજ અર્ધ શુદ્ધ કુંજ અને અશુદ્ધ કુંજ નિચ્છાપ મોહન દર્શન મોહનીય કર્મ હોય ને ત્રણ ઢગલા ત્રણ વિભાગ થાય એમાંથી જો શુદ્ધ કુંજનો ઉડે આવે તો શંકિતની પ્રાપ્તિ થાય અર્ધ શુદ્ધ હોય તો મિશ્ર અને અશુદ્ધ કુંજ હોય તો મિથ્યાત્વમાં જાય પછી કાળ ત્રણ કયા કયા પાસ્ટ પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર અથવા ભવિ ત્રણ કાળ છે ત્રિફળામાં ત્રણ ફળ હોય છે કયા હરડી એડા અને આમળા એડા બેડા આમળા થવા છે શરીરમાં ત્રણ પ્રકાર હોય છે ત્રણ દોષ વાત વાયુ પિત્ત અને કફ વાત પિત્ત અને કફ પછી આહારના ત્રણ પ્રકાર ઓજ આહાર ગર્ભમાં પહેલું ઉત્પન્ન થાય ત્યાં જે આહાર ગ્રહણ કરે ભૂતગલોને એ ઓજ આહાર કહેવાય કઈ જે શરીર દ્વારા ગ્રહણ કરે પછી લોમ આહાર આપણી રૂવાટા છે છિદ્રો ચામડીના છિદ્રો એના દ્વારા જે કંઈ હવા અંદર જાય છે માલિશ કરો તો તેલ વિગ્રહ અંદર જાય એ લોમ આહાર કહેવાય અને મોઢા દ્વારા કોળિયા રૂપે કવલ આહાર કહેવાય શરીરની ત્રણ અવસ્થા બાલ્યાવસ્થા યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા પછી ધર્મના ત્રણ પ્રકાર કયા અહિંસા સંયમો તમો અહિંસા સંયમ અને તપ પછી જંબુદ્વીપમાં ત્રણ ક્ષેત્ર એટલે કે કર્મભૂમિ ત્રણ છે ભરત ક્ષેત્ર ભૈરવ ક્ષેત્ર અને મહાવીર ક્ષેત્ર જીવોના ત્રણ પ્રકાર ભવ્ય અભવ્ય અને જાતિ ભવ્ય વહેલા મોડા ક્યારેય પણ મોક્ષમાં જવાનો આવી ભવ્ય ક્યારે પણ મોક્ષમાં નથી જઈ શકવાના એ અભવ્ય અને ત્રીજો જાતિ ભવ્ય એટલે ભવ્ય હોવા છતાં મોક્ષમાં જઈ શકવાના નથી ક્યારેય પણ કારણ કે નિગોડમાંથી ક્યારેય પણ બહાર આવી શકવાના જ નથી હોતા એ જીવો આપણે બધા ત્રણમાંથી કયા પ્રકારમાં હોઈશું ભલા ભવ્ય જાતિ ભવ્ય તો નિગોડમાં જ હોય કાયમ માટે એ તો નથી આપણે ભવ્ય અભવ્ય મોટે ભાગે 99.99 ટકા ભવ્ય 0% કંઈ નક્કી નથી શકીએ આપણે પછી તિરિંચના ત્રણ પ્રકાર જલચર સ્થલચર અને ખેચર પાણીમાં ચરનારા જમીન પર ચાલનારા અને આકાશમાં ઉડનારા વિકલેન્દ્રિયના ત્રણ પ્રકાર બે ઇન્દ્રિય તે ઇન્દ્રિય અને ચૌરેન્દ્રિય એમાં વિકલેલ ઓછી પાંચમાંથી એક ઓછી છે એમને પછી પૂજાના ત્રણ પ્રકાર કયા ત્રણ પ્રકાર પૂજાના બોલો વલ્લભભાઈ અંધ પૂજા અગ્ર પૂજા ભવના ભગવાનના શરીર ઉપર જે થાય જલ ચંદન વગેરેથી એ અગ્ર પૂજા ભગવાનની આગળ સાચી વગેરે થાય એ અગ્ર ભાગ પૂજા અને ભાવ પૂજા એટલે ગુણગાન ચૈત્ય વંદન વગેરે ભગવાન ગણદેવને ત્રણ પડો આપે કયા કયા ત્રણ પડો આપે ત્રિપડી ઉપનેયવા વિગમેયવા ધોયેયવા ઉત્પન્ન પણ થાય છે નાશ પણ પામે છે ફેર પણ રહે છે ત્રણ ચોમાસી પૂનમ કાર્તક પૂનમ પછી ભાગણ પૂનમ અને ત્રણ પ્રકાર સચિત્ત અચિત્ત શબ્દના ત્રણ પ્રકાર સચિત્ત શબ્દ અચિત્ત અને મિશ્ર જો હું બોલું છું તો સચિત જીવ છે ને મારા અમારે બોલું સચિત શબ્દ તમે સંભળાવ્યો અચિત એટલે બે પદાર્થોને આમાં સળાવો અને આવા થાય તો એ અચિત્ત અને ક્યારેક મિશ્ર હોય હે આ બેન પાટલો ચાલો પછી આવે છે વૃદ્ધિના ત્રણ પ્રકાર ધર્મ વૃદ્ધિ ભોગ વૃદ્ધિ અને પાય વૃદ્ધિ કે પાપ પાપ વૃદ્ધિ પાય વૃદ્ધિ એટલે શું પાપ હશે કે પાપ વૃદ્ધિ પછી યોગ ત્રણ છે મનોયોગ વચન યોગ
ગાય યોગ યોગ એટલે જે આપણને જોડે કર્મથી પણ જોડે પરમાત્માથી પણ જોડે પરિશ્રમમાં ત્રણ ગ્રંથો ઓછા 49 બોલો કયા ત્રણ પહેલા 3 દિવસ અષ્ટાંગની કા પછી પછી 4 દિવસ કલ્પ સૂત્ર છેલ્લે દિવસે આશા સૂત્ર પછી ત્રણ અનાદિથી આ જગતમાં આની શરૂઆત જ નથી તો જીવ આત્મા અનાદિકાળથી છે જે આ જગત સંસાર આખું પણ અનાદિકાળથી છે અને જીવ અને કર્મનો સંયોગ એ પણ અનાદિકાળથી હોય છે એની કોઈ શરૂઆત હોતી નથી પછી વિધિ ત્રણ પ્રકારે જગન્ય મધ્યમ અને ઉત્કૃષ્ટ અંગોપાંગ ઔદારી વૈક્રિય અને આહાર આ ત્રણ શરીરમાં અંગોપાંગ હોય હાથ પગ વગેરે સૂક્ષ્મ રીતે ભલે હોય ત્યારે તૈજસ અને કર્મ એમાં અંગોપાંગ હોતા નથી પછી ઋતુ ત્રણ શિયાળો ઉનાળો ને ચોમાસું જન્મના ત્રણ પ્રકાર સમૂર્છન ગર્ભ અને ઉપપાત માતા પિતા જે થાય ગર્ભ જન્મ સમૂર્છિમ અવિકલેન્દ્રિયો અને વનસ્પતિ વગેરે બધી સમૂર્છિમ કહેવાય અને ઉપપાત એટલે દેવતા અને નારકીનો જન્મ હોય ને એને માતા પિતા પણ ન હોય દેવતા દેવ સયા હોય એની અંદર સિદ્ધા ઉત્પન્ન થઈ જાય અંતર્મૂર્તમાં અને નારકીઓ કુંભીમાં સિદ્ધા ઉત્પન્ન થતા હોય છે એ ઉપપાત કહેવાય પછી ત્રણ તીર્થો માગધ વરદામ ને પ્રભાસ એ જંબુદીપ ને લવણ સમુદ્રની જગતી પાસે હોય છે શાશ્વત તીર્થો છે અહીંયા તીર્થ એટલે કે દેરાસર હોય એ તીર્થ નહીં પણ સમુદ્રમાં ઉતરી પ્રવેશ કરી શકાય એવા સ્થાનો પછી ભગવાન ત્રણ અવસ્થા પિંડસ્થ પદસ્થ અને રૂપસ્થ જે ત્રણ પ્રકારે પ્રણામ ભગવાનને કરાય અંજલિબદ્ધ ભગવાન દેખાય દૂરથી અપેલ વેલા જ્યાંથી નીચેથી પ્રણામ પછી તો નવો જ હાથ જોઈ મસ્તકમાં આવીને નવો જ આરંભ થવું જોઈએ એ અંજલિબદ્ધ પછી અર્ધા અવનત ગવારા પાસે નજીકમાં પહોંચીએ અડધું અંગ નમે એ રીતે પ્રણામી અર્ધ અવનત કહેવાય અને પંચાંગ પ્રણિપાત ઘમાસણ આપીએ બે નીચણ બે હાથને મસ્તક ધરી જમીનને અડે એ પંચાંગ પ્રણિપાત ઘમાસણ સૂત્ર આલંબન ત્રિક મન વચન કાયાને આલંબન આધાર આપવો જોઈએ એકાગ્રતા માટે તો જીભથી સૂત્ર શુદ્ધ ઉચ્ચાર અને મનને અર્થમાં જોડવાનું અને આંખોને ભગવાનની પ્રતિમાના દર્શન કરવામાં જોડવાનું ત્રણ પ્રકારના આલંબન ત્રણ પ્રકારની મુદ્રા ચિત્તવંદન કરતી વખતે યોગ મુદ્રા મુક્તા સુક્તિ અને જીન મુદ્રા નમો પ્રણમ બોલીએ છીએ જે યોગ મુદ્રા મોતીની છીપી જેમ જય વિરાય બોલીએ મુક્તા સુક્તિ જે મુદ્રા અને કૌશક ઉભા ઉભા જે કરીએ તે જીન મુદ્રા પછી પ્રણિધાંત્રિક પ્રણિધાન એકાગ્રતા મન વચન અને કાયા ત્રણેયની એકાગ્રતા પછી સ્થળચરના ત્રણ ભેદ જમીન ઉપર ચાલનારા જે પંચેન્દ્રિય એના પણ ત્રણ ભેદ ચતુષ્પદ એટલે ચોપગા પ્રાણીઓ પૂર્વ પરિસર એટલે પેટ ખાતી ઘસણી ચાલે સાપ વગેરે અને ભુજ પરિસર પર નાના નાના પગ હોય ખિસકોલી ઉંદર વગેરે પ્રાણાયામના ત્રણ પ્રકાર કુંભ પહેલા પૂરક આવે પૂરક એટલે ભરવાનો પછી કુંભક એટલે રોકવાનો રીતક એટલે પાર કાઢવાનો પછી વિશ્વ હિન્દુઓમાં ત્રણ દેવ વખણાય કયા બ્રહ્મા વિષ્ણુ ને મહેશ પછી પ્રકૃતિના ત્રણ ગુણ સત્વગુણ રજોગુણ અને તમોગુણ સત્વગુણ વાળો આત્મા સાત્વિક અને શાંત સ્વભાવ વાળો હોય ગુણ અને રજોગુણી હોય ચંચલ હોય અને તમોગુણી હોય આળસુ અને ક્રોધી વગેરે હોય ત્રસ ત્રણ નાડી છે શરીરમાં પીડા બોલો પછી આગળ પિંગલા અને સુષુમણા જમણી નસકોરો શ્વાસ ચાલતો હોય તો એને પિંગલા કહેવાય ડાબી બાજુથી ચાલે એટલે સૂર્યનાળી ડાબી બાજુ ચંદ્રનાળી અથવા એને ઈડા પણ કહેવાય બની નસકોરામાં સરખો શ્વાસ ચાલતો હોય એને સુષુમણા કહેવાય જાપ અને ધ્યાન માટે સુષુમણા નાળી ઉત્તમ પણ એ વખતે બહારગામ ક્યાં જવું નહીં સુષુમણા નાળી ચાલતી હોય બરાબર જે બાજુનો સ્વર ચાલતો હોય એ બાજુનો પગ ઘરમાંથી પહેલાં બહાર મૂકવો પછી સંસારી જીવો ત્રણ પ્રકારના તાપથી શેકાતા હોય છે કયો ત્રિવિધ તાપ ભાઈ ત્રણ પ્રકારના તાપથી તમે શેકાવ છો કયા આધિ એટલે માનસિક આધીને અડધી નહીં આધિ એટલે માનસિક ચિંતાઓ અનેક પ્રકારની વ્યાધિ એટલે રોગ બીમારી અને ઉપાધિ એટલે જંજાળ જવાબદારીઓ અનેક પ્રકારની પછી સૂત્ર સંપિત મુનિ મિથ્યાત્વ મોહનીય વિશ્વ મુનિને મિથ્યાત્વ મોહનીય પછી રાગના ત્રણ પ્રકાર કામરાગ સ્નેહરાગ અને દ્રષ્ટિરાગ દ્રષ્ટિરાગ એટલે પોતાની માન્યતાની પક્કડ એ અહીંયા દ્રષ્ટિ એટલે આંખ નહીં
તો રાગ દ્રષ્ટિ આકર વિકારી રીતે જુએ તો એ રાગ દ્રષ્ટિ કહેવાય. આ દ્રષ્ટિનો રાગ, યા દ્રષ્ટિ એટલે માન્યતા પોતાની ભગવાનની આજ્ઞા બળી વિરુદ્ધ હોય તો પણ એનો રાગ એટલે આસક્તિ. વૈરાગ્યના ત્રણ પ્રકાર કોણ બોલશે? ત્રણ પ્રકાર વૈરાગ્યના બોલો ભવ્ય. દુઃખ ગર્ભી, મોહ ગર્ભી અને જ્ઞાન ગર્ભી. સમજણપૂર્વક નો વ્યાગ્ય જ્ઞાન ગર્ભી, દુઃખ ગર તકલીફ આવે એને તો પણ વૈરાગ્ય થાય એટલે દુઃખ ગર્ભી, અને મોહ ગર્ભી અજ્ઞાન ગર્ભી. મોહ ગર્ભી એટલે ઘરમાંથી કોઈ લેતું હોય એના વગર ચાલે નહીં, હાલો આપણે લઈ લઈએ દીક્ષા શા માટે ખબર ન હોય એ કે મોહ ગર્ભી. છતાં આ કાળમાં દુઃખ ગર્ભિત કે મોહ ગર્ભિત પણ વૈરાગ્ય લઈને દીક્ષા લેતો હોય તો એ નિષિદ્ધ નથી કે ટીકાપાત્ર નથી. સંસારમાં દુઃખ તો કોને નથી આજે, છતાં ઘણા આપઘાત કરે છે પણ ચાલી તો લેવાનું કેટલાને સૂજે છે. દુઃખ કે મોહ ગર્ભથી દીક્ષા લીધી હોય તો પણ આ ગુરુ ભગવાનનો સત્સંગ, જીનવાણી શ્રવણ, સ્વાધ્યાય, તપ જપ વગેરે ભક્તિ, એનાથી ધીરે ધીરે પછી જ્ઞાન ગર્ભિત વૈરાગ્યમાં પરિણમી જાય. પછી આવે છે આયુષ્ય કર્મની ત્રણ શુભ પ્રકૃતિ. દેવ આયુષ્ય, મનુષ્ય આયુષ્ય અને તિરેંજ આયુષ્યને પણ શુભમાં, તિરેંજ ગતિ અશુભ છે, તિરેંજનું આયુષ્ય, તિરેંજ પણ લાંબુ જીવવાય છે. ખાલી એક નરકથી ના જીવ એવા છે કે સતત મરવા ઈચ્છે છે તો પણ મરી શકતા નથી. બાકી તિરેંજો પણ લાંબુ જીવવા જ ઈચ્છે છે, મરવા ગમતું નથી. એટલે તિરેંજ ગતિ એ અશુભ છે પણ તિરેંજનું લાંબુ આયુષ્ય એ શુભ પુણ્યમાં ગણ્યું છે. પછી ગુરુ તત્વના ત્રણ ભેદ કયા કયા બોલો? આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ. પછી શાવકના બાર વર્તોમાં ગુણ વર્તના ત્રણ પ્રકાર કયા કયા? છઠ્ઠો, સાતમો અને આઠમો. છઠ્ઠું કયું? ઋષિ પરિમાણ. સાતમું બોલો, એમ બધા બેઠા પાંખ બધીને. સાતમું છે ભોગો ભોગ પરિમાણ, આઠમું છે અનન દંડ વિરમણ વ્રત. પછી ત્રણ નિવી કરીએ ત્યારે એક ઉપવાસનો લાભ મળે, બરોબર. એક ઉપવાસ બરાબર બે આંબે, અથવા ત્રણ નિવી, અથવા ચાર એકાસણા. ચાલો પછી રાષ્ટ્રધ્વજમાં કલર કેટલા હોય? ત્રણ. કયા કયા? નારંગી, સફેદ અને લીલો. અઠમ તપમાં કેટલા ઉપવાસ થાય? ત્રણ ઉપવાસ થાય. ઓહો હો હો. હવે આ કેટલા ભગવાન? લગભગ 19 ભગવાન, દરેકના ત્રણ ત્રણ ભાવ. એટલે સંપીત પામ્યા પછી ત્રીજે ભાવે મોક્ષ. અલગ લખ્યા છે. પાંચ ભગવાન ના કયા કયા? ઋષભદેવ ના 13, નેમનાથ કાશનાથ ના 10, બાવીસ અને 27, આદિનાથ ના 13. આ પાંચ ને બાદ કરો, બાકી ના 19 કરો. ત્રીજે ત્રીજે ભાવે મોક્ષ. સંભવનાથ ભગવાનના ત્રણ પુત્રો હતા. લ્યો એ કઈ ગોતીલા રાખ્યા. ચોપડી મળી, ચોપડી બધું જ છે. આખું 24 ઘંટા બધું જ છે. અચ્છા, અભિનંદન સ્વામીના પણ ત્રણ પુત્રો, સ્વામીનાથ ભગવાનના ત્રણ પુત્રો. એવું કાય જીવનનું આયુષ્ય ત્રણ અહોરાત્ર. અગ્નિકાયના આયુષ્ય ત્રણ અહોરાત્ર. પણ ક્યારેક દાવાનો લાગે અને 6-6 મહિના તેલના કુવાઓમાં આગ લાગી હતી ને, તો એ જીવો મરતા જાય, નવા ઉત્પન્ન થતા, નવા જૂના મરતા જાય, નવા બીજા ઉત્પન્ન થતા જાય. એ રીતે કન્ટિન્યુઅસ તો 6 મહિના વગેરે ચાલે. કિલબિશિક દેવો ત્રણ પ્રકાર. હલકી કોણના દેવો, ચારિત્રની ખૂબ વિરાધના કરી હોય, દેવગુરુની નિંદા વગેરે કરી હોય, કદાચ બીજી અજ્ઞાન તપ કરી હોય, એને કાળે કાળા દેવો ભાવ મળે. પણ હલકી કોટીના ત્રિપલ્યા, ત્રણ પલ્લીઓ પણ આયુષ્યવાળા, ત્રણ સાગરૂપ અને 13 સાગરૂપ આયુષ્યવાળા દેવતાઓ જ્યારે મહોત્સવમાં જતા હોય ને ભગવાનની ભક્તિ વગેરેમાં, એ લંઘા તરીકે, ઢોલી તરીકે એનું ડ્યુટી એમને કરવાની હોય, એટલે એ રીતે હિનકોટી. એને કારણે બીજા દેવોની સમૃદ્ધિને જોઈને મનમાં ઈચ્છા વિચારા બળ્યા કરે. એક પ્રહર એટલે કેટલા કલાક થાય? 3 કલાક. ત્રિકોણમાં ખૂણા કેટલા હોય? 3. આંગીના વેઢા કેટલા હોય? જનરલી 3. કોકને 4 પણ હોય, મને આટલી આંગળીમાં 4 છે, જે કોઈને બીજા 4 આંગળી વેઢા છે. એવા પણ કોઈ હોય છે કે બધી આંગળીઓમાં 4-4 વેઢા હોય, એ બહુ ભાગ્યશાળી કહેવાય. એને એવી રીતે 6 આંગળી, 5ને બદલે 6 આંગળી હોય ને, એ ભાગ્યશાળી ગણાય. ભગવાનને પ્રદક્ષિણા કેટલી અપાય? 3 પ્રદક્ષિણા અપાય. ભગવાન એટલે શા માટે? જ્ઞાન દર્શન ચારિત્રની પ્રાપ્તિની ભાવનાથી. ભગવાનને અનુષ્ઠા કેટલા કરાય? 3 કરાય, 1 કે 2 નહીં. પછી સૂત્ર, અર્થ અને
તત્ત દીખી હૃદયમાં ધરું ભગવાને ત્રણ ખમા સમણામાં હરિરાશ્રમમાં ત્રણ વાર શું બોલાય નિશી બાકી લાલ પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય, બાકી ના બીજા બધા મેળવણી થી થાય. ત્રણ મેડલ ઓલિમ્પિક ના, ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ એન્ડ બ્રિજ બ્રોન્ઝ. પછી સ્પર્શનેન્દ્રિય, તે ઇન્દ્રિયો ને ત્રણ ઇન્દ્રિયો હોય, બે ત્રણ ઇન્દ્રિયો હોય, સ્પર્શનેન્દ્રિય, રસનેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય. ઓક્ટોપસ ને ત્રણ હૃદય હોય છે, ઓક્ટોપસ એટલે આઠ પગવાળો બોલો સમુદ્રમાં હોય એ મૂકો, અને હૃદય ત્રણ હોય ખબર નથી ભાઈ, માયા તમે વાંચ્યું છે ક્યાં? હે ભલે કૂટ કેબલ ને ત્રણ આ આઈ લીડ્સ પાપણ, એમ ઊંટની આંખમાં ત્રણ પાપડ હોય, નાટી વસે ક્યાં કેમ? ગાંધી બાપુ ના ત્રણ વાંદરા, પૂરા મત દેખો, પૂરા મત સુનો, પૂરા મત ભવે જીવ ના ત્રણ પ્રકાર. અચલ ગચમાં વર્તમાનમાં આચાર્ય ભગવાન કેટલા છે? ત્રણ છે. નામ તો ત્રણેયના ખ્યાલ છે ને, ભલે. પછી વૃષભદેવ ભગવાનનું અશોક વૃક્ષ ત્રણ ઘાવ ઊંચું, ભગવાનનું શરીર 500 ધનુષ્યનું અને એના કરતાં 12 ગણું ઊંચું હોય એટલે 6000 ધનુષ્ય, 2000 ધનુષ્ય બરાબર એક ઘાવ થાય એટલે ત્રણ ઘાવ ઊંચું. ટ્રાઇસિકલ ને ત્રણ પૈડા હોય, ટ્રિપલ એટલે ત્રણ જોવાનું, ઓટો રિક્ષા રિક્ષામાં ત્રણ પૈડા. લૌકિક દેવ, લૌકિક ગુરુ, લૌકિક ધર્મ, ઉદય ગુરુ, સુધર્મ, સુદેશ ગુરુ, સુધર્મ, લોકોત્તર, લોકોત્તર મિથ્યાત્વ ત્રણ બે, લોકોત્તર દેવગત મિથ્યાત્વ, લોકોત્તર ગુરુગત મિથ્યાત્વ, લોકોત્તર પરોગત મિથ્યાત્વ. થ્રી સ્મોલેસ્ટ થોટ પ્રાઇમ નંબર, અવિભાજ્ય સંખ્યા, નાનામાં નાની જેના વિભાગ નથી શકે એવી સંખ્યા ત્રણ, એક નહીં પ્રાઇમ નંબર. નાનામાં નાની તો સંખ્યા એક પણ કહેવાય. ક્રિકેટમાં હેટ્રિક, ત્રણ વિકેટ ઉપરાવતી લે બોલર, હેટ્રિક કરી કહેવાય. જીવનના ત્રણ તબક્કા, જન્મ, જીવન ને મરણ. ડેમોક્રેટિક પ્રિન્સિપલ, ડેમોક્રેસી ઓફ ધ પીપલ, બાય ધ પીપલ, ફોર ધ પીપલ, બરાબર ને? ડિગ્રી ઓફ કમ્પેરિઝમ, ગુડ, બેટર એન્ડ બેસ્ટ, સ્મોલ, સ્મોલર એન્ડ સ્મોલેસ્ટ, એવું તો ઘણું પૂછી શકે. બિગ બિગર એન્ડ બિગેસ્ટ, લોંગ લોંગર એન્ડ લોંગેસ્ટ. હિન્દુઓમાં ત્રિમૂર્તિ બ્રહ્મા વિષ્ણુ મહેશ. રોક્સના ત્રણ પ્રકાર, ઇજિનિયસ, સેડિમેન્ટરી એન્ડ મેટામોર્ફિક. રોક એટલે ખડખડક પર્વત, ખડખડક ના ત્રણ પ્રકારના નામ લખ્યા છે અંગ્રેજીમાં, ખ્યાલ છે કોઈને? આ નથી. અર્થ ઇઝ ફિલ્ડ વિથ એર, લેન્ડ એન્ડ સી. પૃથ્વી ઉપર ત્રણ ચીજો છે, હવા, જમીન અને પાણી, બરાબર ને? રોટી, કપડા, મકાન, એ નથી લખ્યું કોઈએ? ઓલિમ્પિક ઇવેન્ટ
ini sebetulnya macam mana? Pertiwina tarlo layer, outer, middle, and inner. Bahar nupar, maslupar, ane under nupar. Bale. Lom, siapa sih kena u? Lom, udah lom, udah lom, udah lom, adoh lom kene? Budgal no swabhasu sadan padan ane vidvansan. Amar jo lakhyu chhe galan padan ane sadan. Eni sadan padan ane chale galan ane sadan ek jevu chhe vidvansan ane sampurna nas pami gaya. Eni galan ni jagya kyari pe vidvansan jo. अवसर मिलिमा तीर्थंकर भगवंतोनी पुत्रियो ग्रामी सुंदरी अने माधवी स्वामी डिग्री प्रिय दर्शना अच्छा बाकी ना कोई तीर्थंकर ने डिग्री हती नहीं क्या डिग्री यहाँ ने क्या चीज़ सोधी लाए आगम ना त्रण प्रकार आत्मागम अनंतरागम परंपरागम आत्मागम केवली केवल तीर्थंकर भगवान ने केवल नाती अनंतरागम तीर्थंकर भगवान तो दर दर ने आगम मतलब आक्रम नहीं आ जाए अने परंपरा पची आप पढ़े जी आगम मरे जी अभी परंपरा संसार संस्थान का शून्य काल ने मिश्र काल ये दो प्रतिशत है शून्य काल अति मिश्र काल ये बात किसी के ना दिया त्रण वेद पुरुष वेद स्त्री वेद ने नपुंसक वेद कोई पण तीर्थंकर ने जन्मता अथवा गर्भधि त्रण ज्ञान ने मति हर्षुच ने अवधि ज्ञान स्थवीर ना त्रण प्रकार वय स्थवीर उम्र 60 वर्ष की ऊपर की उम्र वाला बना वय थी स्थवीर कहवाय शिक्षा पर्याय એટલે पर्याय स्थवीर कहवाय 20 वर्ष की थी वधु पर्याय थाले कहवाय पर्याय स्थवीर અને શુદ્ધ સ્થવીર સંવાદાન સૂત્ર તો આગમ કમસે કમ આટલો અભ્યાસ થઈ જાય એટલે એ કહેવાય શુદ્ધ સ્થવી જે બીજા પોતે સ્થિર હોય બીજાને પણ સ્થિર કરી શકે અજ્ઞાનના ત્રણ પ્રકાર મતિ અજ્ઞાન કૃત અજ્ઞાન અને વિભક્ત જ્ઞાન સામાયિકના મુખ્ય ત્રણ ઉપકરણો કટાસણો ઉપપત્તિ ને ચરવળો એકાલ જીન પૂજા સવાર બપોર ને સાંજ કરવી જોઈએ ત્રણ થાય ભવ્ય જીવનના ત્રણ પ્રકાર આસન ભવ્ય મધ્ય ભવ્ય અને દૂર ભવ્ય આસન એટલે આસન ન ડબલ જોઈએ આસન ભવ્ય આસન એટલે નજીકમાં આસન તો બેસવાનું આસન સિંગલ ન હોય ડબલ ન જોઈએ નજીકમાં નજીકમાં મોક્ષગામી હોય બે ચાર ભાવમાં આટ તો આસન મોક્ષગામી જીવ કહેવાય ઘણા અનંત ભાવ પછી જવાનું હોય તો દૂર દૂર ભવ્ય કહેવાય એટલે બાકીના વચલા બધા એ મધ્યમાં ત્રણ ચોવીસી અતીત નાગત ને વર્તમાન વંદનના ત્રણ પ્રકાર ગુરુ વંદનના ત્રણ પ્રકાર પેલો ફેટા ખાલી ફેટા વર્તન સમાસન આપીને કરો થો વંદ અક્ષરે ઉઠ્યો અને દ્વાદશા વર્તન એટલે અહો કાયમ કાય વર્તન આપીને કરો તે વજ્રસ્વામી ત્રણ વર્ષની વયમાં સંયમી બન્યા વજ્રસેન સુરી ત્રણ વર્ષ સુધી પ્રધાનપણામાં રહ્યા શ્રી કૃષ્ણ ભગવાન ગિરનાર ઉપર ત્રણ જિનાલયો બંધાવ્યા બદ્રિકા નગરીમાં વીર પ્રભુએ ત્રણ ચાતુર્માસ કર્યા 18 તીર્થંકરોના ત્રણ ત્રણ ભાવ થયા 18 કે 19 18 લખેલા છે નહીં છે ચંદ્રપ્રભ સ્વામીનો છદ્મસ્થ કાળ ત્રણ મહિનાનો ત્રણ મહિના પછી કેવળ ગાંધી ઉદીક્ષા પછી એવું કાયમ આયુષ્ય ત્રણ અહોરાત વધી ગયું છેલ્લા ચાર દેવલોકમાં દેવોની ઊંચાઈ ત્રણ હાથ અહીં હોય બાર વૈમાનિક બાર દેવલોકમાં નીચેથી
भगवती वेंटर ज्योतिष दरेक में सात सात एकाद એટલે સાત આઠ જેટલી ઊંચાઈ હોય પછી આગળ બબે દેવલો ઉપર થતા જાઓ અને એક એક હાથ ઘટતું જાય છ પાંચ ચાર અને છેલ્લે પછી આવે ત્રણ સંભવનાથ અભિનંદન સ્વામી શક્તિનાથ ત્રણે ત્રણ ત્રણ પુત્રો હતા દશરથ રાજાની ત્રણ રાણી કૌશલ્યા સુમિત્રા અને કૈકેયી એનો સરવાળો કરીને કેટલો થઈ જાય હજી હજી આના કરતાં બીજા ઘણા ઘણા થોડાક મેં સંભળ સંભળા તો બતાવ્યા ને એવા બીજા ઘણા ઘણા ઘણી ત્રિપુટીઓ એની અંદર અકુલક બંધના ત્રણ લક્ષણ પાછળના મુખ્ય વિકાર અકુલક બંધના ત્રણ લક્ષણ પીવો પાપ પીવો પાપ કરતો અકુલક બંધ જીવ હોય એના ત્રણ લક્ષણ પાપ નવી તીવ્ર ભાવે કરે જે હને નવી ભવરા કરે અને ઉચિત સ્થિતિ જે હશે એ સરસ લક્ષણ દોષ ઓહો અવ્યાપ્તિ અતિવ્યાપ્તિ અને અસંભવ ને અસંભવ જોઈએ પણ ભારતી બેન સાહેબ હા મહાવીર સ્વામી ત્રણ મંગલ કે ચાર મંગલ છે મહાવીર સ્વામી ચાલો હવે ત્રણ થઈ ગયા કોવિડ ટાઈમમાંથી હવે બબે લઈ લઈએ બરોબર બે બે માં તો સો થી ઉપર છે કદાચ વાસુ પૂજ્ય સ્વામી હાલ દેજી નરકમાં છે એમ જ ત્રણ ભગવાનના લાંછન ક થી શરૂ થાય છે કુંભ કાચબો અને ક્રોંચ પક્ષી કરો છે લખેલું નાની જોરદાર નાની છે ત્રિનેત્ર સંકરના એક કોઈ પણ ઇલેક્ટ્રિક બટન બંધ કરતા ત્રણ ઉપવાસ પણ પ્રાયશ્ચિત આવે સાથીઓ ઉપર ત્રણ ડગલી કરવામાં આવે અમે ત્રણ ભાઈ છીએ You have two brothers. Yes. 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 બીજા બે ભાઈ તારો બચાવ કરનારા ઘણા બધા છે સારું એમ ચાલો હવે બે બે લઈ લઈએ જલ્દી પ્રમાણ હવે બે બે ના પદાર્થોમાં હાઈએસ્ટ કેટલા સો લખ્યા છે ભાઈએ નિવ્યાસી ત્રણ માં લખ્યા તો બે બે સર હોવા જોઈએ કેટલા છે આઈએ 81 ચાલો ઉપર છે 81 ઉપર 71 કેટલા 71 66 ચાલો આપી દો ત્રણ જણા આપી દો 66 71 અને ચાલો બે બે ની સંખ્યામાં સંસારમાં બે જ પદાર્થો છે મુખ્ય જીવ અને અજીવ અથવા જળ અને ચેતન પછી જીવોના બે પ્રકાર ખાલી બધા જીવો આવી જાય સંસારના બધા કયા બે પ્રકાર સ્થાવર અને ત્રસ અથવા સંસારી સિદ્ધ મોક્ષમાં ગણીએ તો સંસારી અને સિદ્ધ સંસારી જીવના બે ભેદ ગણીએ તો સ્થાવર અને ત્રસ પૃથ્વી પાણી વાયુ અગ્નિ વનસ્પતિ પાંચ સ્થાવર કહેવાય એક જગ્યાએ સ્થિર હોય અને બાકીના બે ઇન્દ્રિયથી માની પંચ ઇન્દ્રિય સ્થાવર ત્રસ કહેવાય જીવોના બે પ્રકાર ભવ્ય અને અભવ્ય જ્ઞાની અને અજ્ઞાની આસ્તિક અને નાસ્તિક સંજ્ઞી અને અસંજ્ઞી સંજ્ઞી એટલે મનવાળા અસંજ્ઞી એટલે મન વગરના આરાધક વિરાધક રૂપી અરૂપી ધર્મ અધર્મ બાહ્ય તપ આભ્યંતર તપ સાધુ સાધ્વી
हिंसा अहिंसा गाती अगाती कर्म सूक्ष्म ने बादर रागी अने त्यागी संयमी असंयमी संसारी अने मोक्षगामी कसाय अने नो कसाय संपीत अने मिथ्यादृष्टि एकांत अने अनेका साता अने असाता श्रावक अने श्राविका द्रव्य अने भाव पुण्य अने पाप बे प्रकार लखाण गद्य अने पद्य बे नय निश्चय नय ने व्यवहार नय એવી રીતે જ્ઞાન નહીં ને ક્રિયા ને પણ જોડું થઈ શકે પછી બે લોક આલોક અને પરલોક આલોક મીઠા તો પરલોક વળી ગોત્ર કર્મના બે પ્રકાર ઉચ્ચ ગોત્ર અને નીચ ગોત્ર બે પ્રતિકમાં રાઈ અને દેશી નવરાત્રિ હા બે અનુ ચુલિકા સૂત્ર ગયા બે સૂત્ર ચુલિકા છે નંદી સૂત્ર અને અનુયોગવાર સૂત્ર હરિનાથ ભગવાનની બે દીકરી બ્રાહ્મી અને સુંદરી બે ભગવાન સફેદ વર દો ધોલા દો શામળા દો રત્તો કલવન બરોબર આઠ માણે નવ માં ચંદ્રગોગી સુધીનો સફેદ છઠ્ઠા ને બાર માં લાલ અને વીસ માં અને બાવીસ માં શ્યામ અને ઓગણીસ માં મલ્લીનાથ અને ત્રેવીસ માં પાસના બે ગ્રીન લીલા કલર બાકીના સોળ કંચન વર્ણ આઠ અને પર આંખ અને કાન એમ કે લખાય બે આંખો પણ બે છે કાન પણ બે છે નાક નસુરાય બે છે કિડની અને ફેફસા એ ના આવે કિડની ફેફસા જોકે અમને આંકડો એક જ લખ્યો છે આપણે બધા બબે બબે છે પણ અલગ અલગ નથી કર્યા વાહ બે ખભા બે ઘૂંટણ બે આટલા પંજાબ બે પગના તળિયા બધા બબે છે એમને એમને એક પાંચ આ બધું લખી નાખ્યું બે ઇન્દ્રિય જીવને કઈ બે ઇન્દ્રિયો હોય ચાલો સ્પર્શ ઇન્દ્રિય હોય ચામડી અને જીભ ગમે તે બે આંખ ને કાન નો હોય બે ઇન્દ્રિય ચામડી અને જીભ લાઇન્સર છે આ છઠ તપમાં બે ઉપવાસ અખવાડિયા બે સુડી પક્ષ અને બડી પક્ષ દિવસ અહોરાત્રમાં દિવસ અને રાત આહારના બે પ્રકાર અનાભોગ નિવર્તિત આભોગ આભોગ એટલે ઉપયોગ પૂર્વક આપણે ખાઈએ તે અનાભોગ એટલે અત્યારે શ્વાસ સ્વાભાવિક ચાલ્યા ઊંઘમાં શ્વાસ ચાલ્યા એ પણ પ્રકારનો આહાર છે અંદરમાં ઓક્સિજન જાય છે ને અણગારના બે પ્રકાર સાધુના સમૃદ્ધ અને અસમૃદ્ધ બે તારાવાળા નક્ષત્રો પૂર્વ ફાલ્ગુની ઉત્તરા ફાલ્ગુની પુત્ર ભદ્ર પર ઉત્તર પાત્ર પર હજી એવી રીતે બે હોય છે પૂર્વ પૂર્વાષાઢા અને ઉત્તરાષાઢા એ લખવાનું રહી ગયું જોકે એમણે એક જ આંકડા બાંધ્યા છે બધા બે આખી પ્રમાણ સાહિત્ય બીજું પૂર્વ જેનું નામ છે અગ્રાયણી પૂર્વ લખવા માટે બે આખી પ્રમાણ પછી એથી સાહી જોઈએ બે વસ્તુઓ છે સત્ય પ્રમાણ પૂર્વમાં વસ્તુ એટલે જેમ ગ્રંથો આગમમાં પેલા હોય તૂતસ્કંધ બે વિભાગ એવી રીતે ચૌદ પૂર્વ હોય ને એમાં વસ્તુ શબ્દ વાપરે છે એના માટે વિભાગમાં બે ચુલિકા દસવિકાલી સૂત્રમાં છે ભગવાને ચાર ચુલિકા યક્ષા સાજીને આપેલી ભગવાન શ્રીમદ સ્વામીએ બાકી બે દસવિકાલીમાં છે બે આ ચારાંશ સૂત્રને અંતે મૂકવામાં આવી છે નમી અને વિનમી બે કરોડ મુનિવરોથી મોક્ષમાં ગયા ભગવાન મહાવીરનો આત્મા સત્યાવીસ ભાવમાં નરકમાં કેટલી વાર બે વાર ગયા જો ભગવાન શાસક એવું નિષ્પક્ષપાતી છે ભગવાનના આત્માએ પૂર્વ ભાવમાં ભૂલ કરી છે વાસુદેવના ભાવમાં બીજા સિંહ બનીને પણ નરકમાં ગયા એનો પણ ઉલ્લેખ કર્યો છે ઘણા લોકો એમ કે જૈનો અમારા શ્રી કૃષ્ણ ભગવાને નરકમાં નાખી દીધા છે એ કૃષ્ણ જુદા અને જૈનોની વાત છે એ જુદા છે બંને અને જૈનો તો કે છે મારા મહાવીર સ્વામી પણ નરકમાં ગયેલા એકવાર તો સાતમી નરકમાં ગયેલા એટલે એમાં કોઈ પક્ષપાતીઓની વાત નથી જે હતું તે કહ્યું છે એટલે કર્મણની શરમ કોઈ નહીં તીર્થંકરના આત્માએ પણ ક્યારેક ભૂલ કર્યો હતો એને પણ ભોગવવા પડે તો આપણે વળી કઈ વિષયમાં મહેન્દ્ર તથા દેવલોકના ઇન્દ્ર રચેલું સમાવસરણ બે મહિના સુધી રહી શકે નહીં તો જનરલી 15 દિવસ રહે કોઈ પણ દેવતાઓ વિપુરી હોય કોઈ પણ વસ્તુ તો વધુમાં વધુ 15 દિવસ રહે અને અમે લખીએ છીએ કે મહેન્દ્ર ઇન્દ્ર રચેલું સમાવસરણ બે મહિના સુધી રહી શકે અમે શેમાં શેમાં વાંચ્યું આ છે ચોપડી ભલે ધર્મનાથ ભગવાનનો જન્મસ્થ પર્યાય બે વર્ષનો તો રીક્ષા પછી બે વર્ષે કેવું નામ થયું બે દિવસ આંબી કરવાથી એક ઉપવાસનો લાભ થાય વાસુદેવ સ્વામી ભગવાનના બે પુત્રો નવ ગ્રીવ્યકના દેવો ફક્ત બે જાતની ઊંચાઈવાળા હોય બાર દેવલો વૈમાની કરી ઉપર નવ ગ્રેવે ત્યાં માત્ર બે હાથની ઊંચાઈ એનાથી ઉપર પંચ અનુત્તર ત્યાં માત્ર એક હાથની ઊંચાઈ જેટલી શરીર હોય ભગવાન મહાવીર સ્વામી છેલ્લે બે વર્ષ ભાવ સાધુની જેમ રહ્યા હતા
આવી સ્વામી ની બીજી પાટે જંબુ સ્વામી આવ્યા મન પ્રજ્ઞા ના બે ભેદ કયા કયા રુજુમતી અને વિપુલમતી રુજુમતી એટલે મનમાં જે સામું જે વિચાર છે ને આછું આછું જાણે અને વિપુલમતી એટલે સ્પષ્ટપણે એકદમ જાણે લવણ સમુદ્ર 2 લાખ યોજનનો ભલે આકારે છે જંબુદ્વીપમાં સૂર્યચંદ્ર કેટલા છે 2 સૂર્ય અને 2 ચંદ્ર આજે સૂર્ય છે ને આવતીકાલે ઐરાવત ચક્રવાળી ચાલુ જશે અને આજે ત્યાં જે છે આવતીકાલે અહીંયા આવશે દિશા 2 પ્રકારની ક્ષેત્ર દિશા અને તાપ દિશા સૂર્ય અને તાપ દિશા ભૂમિના પ્રકાર 2 કર્મભૂમિ અને અકર્મભૂમિ 2 માંથી 2 ભગવાને લગ્ન કર્યા નથી કયા 2 ભગવાન બલ્લી નેમ પરણ્યા નહીં બીજા ઘર બારી બલિના તમે નેમના માટે કેવળ ના આ 2 તંત્ર સૌથી બીજા કરતા સૌથી પહેલા થઈ ભગવાનના 2 નામ એક જ ભગવાનના 2 નામ કયા કયા આદિનાથ અને વિશ્વદેવ એવી રીતે બીજા એક ભગવાન છે એમના પણ 2 નામ સુધીનાથ અને પુષ્પદંત સ્વામી એ લખ્યું નથી લખ્યું છે પાછું નેમિનાથ નું પણ 2 નામ નેમિનાથ અને અરિષ્ટ નેમિ વનસ્પતિ જીવના 2 પ્રકાર કયા 2 પ્રકાર પ્રત્યેક વનસ્પતિ કાય અને સાધારણ જેમાં એક શરીરમાં અનંત આત્મા હોય એને સાધારણ કનમૂળ બધે આવી જાય કાળના 2 પ્રકાર ઉત્સર્પિણી કાળ અને અસર્પિણી કાળ આપણે જન્મ આપનાર કોણ માતા અને પિતા રાજા અને રાણી શેઠ અને શેઠાણી આ બધું એકમાં જ આપેલું છે પછી બીજો ગુરુ અને શિષ્ય માસ્તર અને વિદ્યાર્થી માલિક અને નોકર સાસુ અને વહુ આ બધું પણ એક જ આંકડામાં એમણે લીધું છે અલગ અલગ પણ લખી શકત પણ નથી લખ્યું એકમાં જ લખ્યું છે તો એ પણ કેટલો થઈ ગયો હાઈએસ્ટ 81 નવકાર મંત્રમાં 2 દેવ એટલે હરિહન શરીરધારી દેવ અને સિદ્ધ પરમાત્મા એ અશરીરી દેવ એટલે પરમાત્મા અકર્મ ભૂમિમાં યુગલિપ હોય બંને સાથે જન્મે અને સાથે મરે સ્કૂટરના 2 પૈડા સાયકલના પણ 2 વ્હીલ મરણના 2 પ્રકાર બાલ મરણ અને પંડિત મરણ અજ્ઞાની નું મરણ એ બાલ બાલ એટલે બાળ ધનની ઉંમર નહીં અજ્ઞાની જે મરે એ બાલ મરણ કહેવાય સમ્યક દ્રષ્ટિનું મરણ જોઈ કે સંજમી નું મરણ એ પંડિત મરણ સંસારના સંબંધોમાં પણ જો ભાઈ બહેન દાદા દાદી નાના નાની વગેરે વગેરે લખ્યા છે કાકા કાકી મામા મામી વગેરે 8-10 નંબર લખ્યા છે પણ આંકડો એક જ લખ્યો છે આંકડો એક જ લખ્યો છે જો કે સિપાહી રાજા અને મંત્રી પછી બાલ બ્રહ્મચારી લગ્ન કર્યા સત્તા પણ બ્રહ્મચારી રહ્યા કોણ વિજય શેઠ અને વિજયા શેઠાણી એવો બીજો દાખલો તમને આપેલો હતો યાદ હોય તો જય દર્શન વિજયજી મહારાજ થયા પાછળથી નામ હતું જતીનભાઈ અને ભારતીબેન લોગસના 2 નામ લોગસૂત્ર અને ચતુર્વિંશતિ સ્તવ અન્નત સૂત્ર અને કૌશલનું સૂત્ર નમલના ખમાશમણ પણ કહેવાય પ્રણિપા સૂત્ર પણ કહેવાય નવોથોડો પણ કહેવાય શક્રસ્તવ પણ કહેવાય 2 પ્રકારની ચિત્તરી ચરણ ચિત્તરી ચિત્તરી એટલે 70 પ્રકાર ચરણ એટલે ચારિત્રના 70 ભેદ કરણ એટલે ક્રિયા એના પર 70 ભેદ ફક્ત એક એક ગાથામાં 70 ભેદ સમાવ્યા છે દોસ્તી કોની વખણાય કૃષ્ણ અને સુદામાની પ્રેમ કોનો વખણાય નેમ અને રાજુલનો તમારા બધા આજ લૌકિક નામમાં આવે છે એ નહીં બરોબર આદર્શ પ્રેમ જેને કહેવાય બધું રાગ કહેવાય આ ખરો પ્રેમ કહેવાય પ્રશસ્ત અથવા પ્રશસ્ત પ્રેમ કહેવાય સ્નેહ કોનો વખણાય મારી સ્વામી અને ગૌતમ સ્વામી નવપણની આરાધના સાથે જોડે કોની પ્રસિદ્ધ છે શ્રીપા અને મેણા સુંદરી ચાલો લાવો બીજા પાનામાં વિશેષ પણ હોય કહો હા પછી છે ગોત્રના 2 ઉચરી ચલાવી ગયો ખાના 2 પ્રકાર ગદ્ય અને પદ્ય ગ્રહણના 2 પ્રકાર સૂર્ય ગ્રહણ ને ચંદ્ર ગ્રહણ જ્યોતિષી દેવલોકના ઇન્દ્રો 2 સૂર્ય અને ચંદ્ર આકાશના 2 લોકાકાશ અને અલોકાકાશ સામાયિકના 2 પ્રકાર ઈત્વર કથિ કે 63ના પણ 2 પ્રકાર અણસણના ઈત્વર કથિ એટલે ટેમ્પરરી ઉપવાસ વગેરે ઉપવાસ અટક્રમ વગેરે અને યાવત કથિ કે એટલે કાયમી અણસણ રાશિના 2 પ્રકાર વ્યવહાર રાશિ અને અવ્યવહાર રાશિના જીવો અનાદિકાલથી ગોળમાં રહેલા છે સુધી એક વાર બહાર નથી આવ્યા એ અવ્યવહાર રાશિના કહેવાય એક વાર પણ બહાર આવી ગયા હોય પછી ભલે બીજી વાર પાછા પણ નિગોળમાં થઈ શકે તો એ વ્યવહાર રાશિના જીવો કહેવાય
भरत क्षेत्र की बे महानदी गंगा ने सिंधु हिमवन क्षेत्र की बे महानदी रोहिता ने रोहितांसा हरिवर्ष क्षेत्र जुगली क्षेत्र से एनी बे महानदी हरिशलीला ने हरिकांता महावीर क्षेत्र की बे महानदी सीता ने सीतोडा रम्य क्षेत्र की बे महानदी नरकांता ने नारिकांता हिरण्यवन क्षेत्र की बे महानदी सुवर्णकुला रुप्यकुला ऐरव क्षेत्र की बे महानदी रक्ता ने रक्तवती जंबुदीप नो लक्ष्य हो ने आ बधु आपेलू समझायेलू छे अथवा तो लघु संग्रहणी चार प्रकरण में एम आ बधी बातों समझावामां आवी छे सामायिक में घड़ी केटली बे घड़ी में 48 मिनिट सामायिक होय टिकेट में अंपायर केटला होय भाई बे होय ने एक मुख्य ने बीजू साइड में उभो होय एक साइड उभो होय आम बॉलिंग करनार पासे अने बीजो साइड में पछी जीव ने बे प्लेसमेंट બે નવરાત્રી આવે ચૈત્ર મહિનામાં ને આસો મહિનામાં કર્મના બે પ્રકાર શુભ કર્મ અને અશુભ કર્મ મગજ બે છે નાનું મગજ બેસી ગયું છે નાનું મગજ અને મોટું મગજ માઇન્ડ બે છે સબ માઇન્ડ કોન્શિયસ માઇન્ડ એન્ડ સબ કોન્શિયસ માઇન્ડ પક્ષીની પાંખ કેટલી હોય બે માનવમાં શરીરમાં કિડની કેટલી હોય બે આંતરડા કેટલા હોય બે નાનું અને મોટું હાથી દાંત કેટલા હોય બે બરાબર આગળ આમ બાર હોય અથવા દેખાડવાના અલગ હોય ને ચાવવાના અલગ હોય એ રીતે પણ બે વિભાગ કરી શકો પછી એમ મનુષ્યમાં ઘણું હોય બધું અંદરનું એક હોય બહારનું બીજું હોય સિક્કાની બે બાજુ છાપ અને કાટ બરોબર પછી સાયકલના બે પૈડા ચશ્માની બે દાંડી આપણને બે હાથ પગ આખા અંગૂઠા બે બાજુ ચાવડ ભગવાનને બંને બાજુ ચાવડ વિંજા પછી સદગતિ દુર્ગતિ સુમતિ દુર્મતિ સદગુણ દુર્ગુણ પુણ્યાનુબંધી પાપ પાપાનુબંધી પાપ પાપના બે પ્રકાર પુણ્યના પણ બે પ્રકાર પુણ્યાનુબંધી પુણ્ય પાપાનુબંધી પુણ્ય હરણને શિંગડા કેટલા હોય બે બે મંજીરા હોય તો જ ભાગે એકાદે જાળી પડે નહીં પછી ધ્રુવ દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ સાઉથ પોલ અને નોર્થ પોલ બે વાર વિશ્વ યુદ્ધ થયું વર્લ્ડ વોર બરોબર કર્મબંધ ના બે મુખ્ય કારણ રાગ અને દ્વેષ જૈન ધર્મ ના મુખ્ય બે ભેદ પડ્યા શ્વેતાંબર અને દિગંબર મૂર્તિ પૂજક ને પછી બે પ્રકાર સામાયિક સર્વવૃત્તિ અને દેશવૃત્તિ ઝાડ ઉપર બેઠા બેઠા પુરોહિતના બે પુત્ર ને જાતિ સ્મરણ જ્ઞાન થયું દેવભદ્ર અને અશોકભદ્ર ઝાડ ઉપર બેઠા બેઠા જાતિ સ્મરણ જ્ઞાન થયું શ્રીમદ રાજચંદ્ર ને પણ પ્રાય ઝાડ ઉપર થયેલો ચિતા બળતી હતી સળગતી હતી એ જોઈને બાયનરી નંબર દ્વિ સંગની એક અને બે શ્વાસોશ્વાસ શ્વાસ એટલે ઇન્હેલ અને બહાર કાઢવું તે એક્ઝેલ સચેલક અને અચેલક બટનની બે સ્થિતિ કાં ચાલુ હોય કાં બંધ હોય ઓફર ઇલેક્ટ્રિક ચાર્જમાં બે ધ્રુવ્યતા હકારા એટલે પોઝિટિવ એન્ડ નેગેટિવ કરંટ હોય ને જે પ્રકાશ ને અંધકાર દિવસ અને રાત બે ચક્રવર્તી નરક માં ગયા કયા મે સુરૂર સાતમા અને બારમા ચક્ર બ્રહ્મદત્ત વિતરાગ ચૈત્ર ના બે પ્રકાર સાતમસ્તિક અને કેવલી બારમે અગિયારમા અને બારમા ગુણ સ્થાનક વિતરાગ જેવો જ લગભગ વિતરાગ ભયા અગિયાર માંથી નીચે પડે અને બારમા થી તરત પછી તેરમા માં કેવલી જ્ઞાન પામી ગયા રામના બે પુત્ર લવ અને કુશ
ગોડકાના બે મહામંત્રી વસ્તુપાલ અને તેજપાલ ગિરિરાજ ઉપર 10 કરોડ બન્યો હતો કાર્તિક પૂનમના મોક્ષમાં પણ ગયા મોક્ષ કોણ દ્રાવિડ અને હરી કિલ્લ ઈર્ષા લોકમાં એટલે મનુષ્ય લોક નિધિ પ્રમાણે એમાં બે સમુદ્ર ગયા લવણ સમુદ્ર અને કાલો નદી સમુદ્ર દર્શનમાં બે પ્રકાર સંકલ્પ દર્શન અને મિથ્યા દર્શન દ્રવ્ય કાય ઉત્સર્ગ અને ભાવ કાય ઉત્સર્ગ અભય દાન અને સુપાત્ર ધ્યાનના બે પ્રકાર આર્થ ધ્યાન અને રૌદ્રિ અશુભ ધ્યાન અને બે શુભ ધ્યાન ધર્મ ધ્યાન શુક્લ ધ્યાન ઔષધના બે પ્રકાર પરિપૂર્ણ અને અવરાત્રનો પરિપૂર્ણ દેશ એટલે કા દિવસનો અથવા રાત્રિનો અનુસરણના બે પ્રકાર થોડા સમય માટે કાયમ હોય એક સ્મરણ એવું છે કે જેમાં બે તીર્થંકરોની સ્થાવના ભેગી આવે કયા બે કયા સ્મરણ અજીત શાંતિનાથ અને આપણે આઠમું સ્મરણ અને નવમું સ્મરણ એની અંદર પણ બે તીર્થંકરની સ્તુતિ ભેગી છે પહેલા અને છેલ્લા તીર્થંકરના સમયના સાધુના આચાર એક સરખા હોય દૂસરા ભાવિષના અલગ હોય દુનિયામાં સૌથી પહેલા હિન્દુ ની માન્યતા પ્રમાણે આદમ અને ઈવ ધન્યવાદ હવે બધું પૂરું ચેક કરી આવતીકાલે ઇનામો અપાઈ જશે ત્રણ નિવેશને ભેગું કરી અને ઇનામો આવતીકાલે આપવામાં આવશે કાલે સમવાયા શુક્ર ચોથું બરોબર ફૂલ તૈયાર કરીને આવજો 11 થી માંડી અને 100 સુધીના કયા કયા પદાર્થો 14 રાજદૂતમાં રહેલા છે જોઈએ હવે કોણ એમાં હાઈએસ્ટ મેળવે છે તો આપણે આ બીજું કાણામ સૂત્ર એના રચયિતા સુકર્મા સ્વામી ગણગર ભગવાન એના વિવિધ આ નવાંગી ટીકાકરણ વૈદેશ્વરી મહારાજ વગેરે બધા એને અનંત અનંત વંદના કરીએ એ આગમના પ્રેતા ભગવાન મહાવીર સ્વામી આ રીતે વંદના કરીએ અને સાથે સાથે જે લાભાર્થી પરિવારે આ ગ્રંથ વરાવવાના અને પૂજનનો લાભ લીધો એ માતુશ્રી રુક્ષ્મણીબેન કેશવજી ઇન્ડિયા ભૂતપૂર્વવાલા એમની પણ ખૂબ ખૂબ અનુમોદના ચાલો જેના આગળ મેં બોલાવ્યો આપણી મિચ્છાન ઉપરમ ઓમ શાંતિ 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 ગણે લોકના સર્વે જીવોનો ગણે લોકના સર્વે જીવોનો કલ્યાણ મંદર કલ્યાણ મંદર અને શીઘ્ર મોક્ષ થાઓ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વ એવી મંગલ ભાવના પૂર્વ નમો હરિ હંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવચયાણં નમો રોહે સબ સાહુણા હે સો વંચન ઉકારો સબ પાવ પણાશણો નારંજ સવેશે પડમં હોઇ મંગલ નમો હરિ હંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવચયાણં નમો રોહે સબ ઈશો પંચનમ ઉપકારો સર્વ પાપ પણાશરો મંગલાણં ચ સવિશે નમો મંગલં નમો હરિ હંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવચયાણં નમો લોહે સબ સાહુણં ઈશો પંચનમ ઉપકારો સર્વ પાપ પણાશરો મંગલાણં ચ સવિશે કડમં હોઈ સર્વમંગલમાંગલ્યં સર્વકલ્યાણકારણં દાનં સર્વધર્માણાં જૈનાં જયતિ શાસનાં